આપણે આગલા લેક્ચરમાં એસિડ બેઝના અનુમાપનનો અભ્યાસ કર્યો હતો. તો આજે આપણે કોઈપણ પદાર્થનું પ્રમાણિત દ્રાવણ બનાવવું હોય તો પ્રમાણિત દ્રાવણ કેવી રીતે બનાવી શકાય છે એનો આજે અભ્યાસ કરવાનો છે. તો આજનો પ્રેક્ટિકલ છે મિત્રો સોડિયમ કાર્બોનેટનું 100 ml 0.1 મોલર પ્રમાણિત દ્રાવણ બનાવવું. તો મિત્રો પહેલો પ્રશ્ન આપણે એ થાય કે પ્રમાણિત દ્રાવણ કોને કહેવાય? પ્રમાણિત દ્રાવણ કોને કહેવાય? તો મિત્રો ચોક્કસ રીતે જાણીતી સાંદ્રતા વાળા દ્રાવણને પ્રમાણિત દ્રાવણ કહે છે. મિત્રો અહીંયા આપણે દ્રાવણનું કદ ચોક્કસ છે અને દ્રાવણની સાંદ્રતા પણ ચોક્કસ છે. તો ચોક્કસ રીતે જાણીતી સાંદ્રતા વાળા દ્રાવણને પ્રમાણિત દ્રાવણ કહેવાય છે. મિત્રો અહીં સોડિયમ કાર્બોનેટનું અણુસૂત્ર શું થાય છે? Na2CO3. મિત્રો અહીં આપણો પ્રેક્ટિકલ છે સોડિયમ કાર્બોનેટ એટલે કે Na2CO3 100 ml 0.1 મોલર પ્રમાણિત દ્રાવણ બનાવો. મિત્રો પ્રમાણિત દ્રાવણ બને છે તો એ દ્રાવણમાં દ્રાવ્ય કોણ છે, દ્રાવક કોણ છે તેનો આપણે પહેલા અભ્યાસ કરીએ, ત્યારબાદ આપણે પ્રેક્ટિકલ આગળ વધારીએ. દ્રાવ્ય પ્લસ દ્રાવક બરાબર દ્રાવણ. તો મિત્રો સૌપ્રથમ આપણે દ્રાવ્ય કોને કહેવાય? તો દ્રાવણમાં જે ઘટક તત્વનું પ્રમાણ અલ્પ માત્રામાં હોય તે પદાર્થને દ્રાવ્ય કહે છે. તો મિત્રો અહીંયા આપણે સોડિયમ કાર્બોનેટનું 100 ml 0.1 મોલર પ્રમાણિત દ્રાવણ બનાવ્યું છે. તો આમાં અલ્પ માત્રામાં શું હશે? પદાર્થ હશે. પદાર્થ એટલે કે સોડિયમ કાર્બોનેટ હશે. તો અહીં દ્રાવ્ય કોણ છે? તો સોડિયમ કાર્બોનેટ Na2CO3. તો મિત્રો દ્રાવક કોને કહેવાય? તો દ્રાવણમાં જે ઘટક તત્વનું પ્રમાણ વધારે માત્રામાં હોય તે પદાર્થને શું કહેવાય? આપણે દ્રાવક કહે છે. તો મિત્રો અહીં આપણે સોડિયમ કાર્બોનેટનું 100 ml 0.1 મોલર પ્રમાણિત દ્રાવણ બનાવ્યું છે. એમાં વધારે પરિમાણમાં શું હશે? પાણી હશે. તો પાણી શું છે? દ્રાવક છે. તો મિત્રો દ્રાવણ કોને કહેવાય? તો દ્રાવ્ય અને દ્રાવકના સમાન મિશ્રણને શું કહેવાય? આપણે દ્રાવણ કહીએ. દ્રાવક અને દ્રાવ્ય અને દ્રાવકના મિશ્રણને શું કહેવાય? દ્રાવણ કહેવાય. તો મિત્રો હવે આપણે બધી ડેફિનેશનો ફરીવાર રિવિઝન કરી નાખીએ. પ્રમાણિત દ્રાવણ કોને કહેવાય? તો ચોક્કસ રીતે જાણીતી સાંદ્રતા વાળા દ્રાવણને પ્રમાણિત દ્રાવણ કહે છે. દ્રાવ્ય કોને કહેવાય? તો દ્રાવણમાં જે ઘટક તત્વનું પ્રમાણ અલ્પ માત્રામાં હોય તેવા પદાર્થને શું કહેવાય છે? દ્રાવ્ય કહે છે. દાખલા તરીકે આપણે અહીંયા સોડિયમ કાર્બોનેટનું જે દ્રાવણ છે એમાં Na2CO3 નું છે દ્રાવ્ય છે. દ્રાવક કોને કહેવાય? તો દ્રાવણમાં જે ઘટક તત્વનું પ્રમાણ વધારે માત્રામાં હોય તેને શું કહેવાય? દ્રાવક કહે છે. દાખલા તરીકે આપણે અહીંયા ડિસ્ટિલ્ડ વોટર એટલે કે પાણી. દ્રાવણ કોને કહેવાય? તો દ્રાવ્ય અને દ્રાવકના મિશ્રણને શું કહેવાય છે? દ્રાવણ કહેવાય છે. તો મિત્રો અહીંયા આપણે સોડિયમ કાર્બોનેટનું 100 ml 0.1 મોલર પ્રમાણિત દ્રાવણ બનાવવું તો આપણે દ્રાવ્ય એટલે કે પદાર્થની જરૂર પડે. તો આપણે વજન આપણે શોધવાનું છે. તો દ્રાવ્યનું વજન બરાબર દ્રાવ્યનું વજન આપણે શોધવાનું છે. તો પ્રશ્ન ચિહ્ન કરી નાખી. ત્યારબાદ મિત્રો આપણે સોડિયમ કાર્બોનેટ એટલે પદાર્થ આપેલો છે એટલે આપણે એનું આણ્વિય દળ મળી જાય. તો દ્રાવ્યનું આણ્વિય દળ બરાબર Na2CO3 2 Na 10 કાર્બન + 3 ઓક્સિજન 2 ગુણ્યા સોડિયમનો કેટલો થશે? 23 પ્લસ કાર્બનનું 12 + 3 ગુણ્યા ઓક્સિજનનું 16 2 ગુણ્યા 23 થશે 47 પ્લસ 12 પ્લસ 16 ગુણ્યા 3 એટલે 48 8 પ્લસ 2 એટલે 10 પ્લસ 6 એટલે 16 છોડ્યો સગડો વધી 1 4 ને 5 5 ને 5 10 એટલે 106 ગ્રામ પ્રતિ મોલ. આ મિત્રો આપણે મળ્યું છે દ્રાવ્યનું આણ્વિય દળ. ત્યારબાદ મિત્રો હવે આપણે મળ્યું છે દ્રાવણનું કદ 100 ml. દ્રાવણનું
કદ. મિત્રો કેટલું આપેલું છે આપને 100 ml. ત્યાર પછી મિત્રો આપને આપેલ છે મોલારિટી 0.1 મોલર. મિત્રો અહીંયા આપણી પાસે એક દ્રાવ્યનું વજન છે, દ્રાવ્યનું આણ્વીય દળ, દ્રાવણનું કદ અને મોલારિટી. આ ચારે ચાર સ્ટેપ આવતું હોય એવું આપણે 11મા ધોરણમાં આપણે સૂત્ર ભણી ગયા છે. મોલારિટી બરાબર દ્રાવ્યનું વજન ગ્રામમાં અપોન દ્રાવ્યનું આણ્વીય દળ ગુણ્યા દ્રાવણનું કદ લીટરમાં. મિત્રો અહીંયા આપણે સૂત્રમાં દ્રાવણનું કદ લીટરમાં આપેલું છે, જ્યારે આપણી પાસે આપણે રકમમાં ml માં છે તો આપણે ml નો લીટરમાં ફેરવવું પડશે. તો ml નો લીટરમાં ફેરવો તો આપણે સૌપ્રથમ એને 1000 વડે ભાંગવા પડે. તો 100 ભાગ્યા 1000 શૂન્ય શૂન્ય કેન્સલ થશે મિત્રો. તો આપણે આ શું વધે છે 1/10 વધશે. તો 1/10 ભાગાકાર કરીએ આપણે જવાબ આવશે મિત્રો 0.1 લિટર. આજે મળ્યો આપણે શું મળશે દ્રાવણનું કદ મળશે 0.1 લિટર. હવે મિત્રો આપણી પાસે આ બધી કિંમત છે તો આપણે સૂત્રમાં કિંમત મૂકીએ તો મોલારિટી આપણી પાસે છે મિત્રો 0.1 મોલ. તો મોલારિટીમાં આપણે મૂકીએ 0.1. આપણે દ્રાવ્યનું વજન આપણે શોધવાનું છે. અપોન દ્રાવ્યનું આણ્વીય દળ જે આપણે નક્કી કર્યો છે 106 ગુણ્યા દ્રાવણનું કદ લીટરમાં 0.1 લિટર. આ સૂત્રનો મિત્રો આપણે દ્રાવ્યના વજનને કરતા કરશું એટલે વજન મળી જશે. તો દ્રાવ્યનું વજન બરાબર 0.1 ગુણ્યા 106 ગુણ્યા 0.1 ગુણ્યા 106 ગુણ્યા 0.1. મિત્રો 0.1 ગુણ્યા 106 કરશું એટલે આન્સર આવશે આપણો 10.6. 10.6 ગુણ્યા 0.1 કરશું એટલે આપણો આન્સર આવશે 1.06 ગ્રામ. અહીંયા મિત્રો આપણે મળ્યું છે દ્રાવ્યનું વજન. તો મિત્રો હવે આપણે પ્રેક્ટિકલ શરૂ કરતા પહેલા પ્રેક્ટિકલમાં ઉપયોગી તમામ સાધનોનો પરિચય લઈએ, ત્યારબાદ આપણો પ્રેક્ટિકલ આપણે સ્ટાર્ટ કરીએ. તો મિત્રો સૌપ્રથમ આ સાધન છે ડિજિટલ. આ સાધન છે એનું નામ છે ડિજિટલ વજન કાંટો. તો આનો ઉપયોગ મિત્રો આપણે પદાર્થનું વજન, દ્રાવ્ય પદાર્થનું વજન કરવા માટે આનો આપણે ઉપયોગ કરશું. ત્યાર પછી મિત્રો આ સાધન છે જે તમે 10મા ધોરણમાં પણ તમે જોયું હશે. આ સાધનનું નામ છે વોશ ગ્લાસ. આનો ઉપયોગ આપણે આ પ્રેક્ટિકલમાં પદાર્થને લેવા માટે આપણે સોડિયમ કાર્બોનેટ જે પદાર્થ છે 1.6 ગ્રામ વજન કરવાનું છે. એ વજન કરેલો પદાર્થ આપણે લેવા માટે વોશ ગ્લાસનો ઉપયોગ કરશું. ત્યાર પછી મિત્રો આપણી પાસે આ સાધન છે જે 250 ml નું કાચનું બીકર છે. એ બીકરની અંદર ડિસ્ટિલ વોટર એટલે કે વરસાદનું પાણી ભરેલું છે. તેનો ઉપયોગ આપણે આ સોડિયમ કાર્બોનેટનું 100 ml 0.1 મોલર પ્રમાણિત દ્રાવણ બનાવવા માટે આપણે કરશું. ત્યારબાદ મિત્રો આ એક સાધન છે એનું નામ ફનેલ છે. આનો ઉપયોગ આપણે સાંકડા મોઢાવાળા પાત્રમાં કોઈ પણ વસ્તુને ભરવા માટે કરશું. આ સાધનનું નામ છે મિત્રો મેઝરિંગ કાંચ. મેઝરિંગ કાંચનો ઉપયોગ આપણે પ્રમાણિત દ્રાવણ બનાવવા માટે કરશું. અને આ સાધનનો મિત્રો ઉપયોગ આ સાધનનું નામ છે કોનિકલ કાંચ. આનો ઉપયોગ થાય છે અનુમાપનમાં. ખાસ મિત્રો યાદ રાખવાનું બંને કાંચ છે એટલે અદલાબદલી થાય નહીં. આ સાધનનું નામ છે કોનિકલ કાંચ. તેનો ઉપયોગ થાય છે અનુમાપનમાં. આ સાધનનું નામ છે મેઝરિંગ કાંચ. તેનો ઉપયોગ થાય છે પ્રમાણિત દ્રાવણ બનાવવામાં. મિત્રો અહીંયા આપણે એક એવો પ્રશ્ન થવો જોઈએ કે શા માટે કોનિકલ કાંચ અને બીકરનો ઉપયોગ પ્રમાણિત દ્રાવણ બનાવવા માટે ન થાય? શા માટે મેઝરિંગ કાંચનો ઉપયોગ જ પ્રમાણિત દ્રાવણ બનાવવા માટે થાય છે? તો મિત્રો કોનિકલ કાંચ અને બીકરનું ક્ષેત્રફળ વધારે છે એટલા માટે આપણે ચોક્કસ કદનું દ્રાવણ બનાવી શકશું નહીં. જ્યારે મેઝરિંગ કાંચનું ક્ષેત્રફળ ઓછું છે એટલા માટે આપણે ચોક્કસ કદનું દ્રાવણ બનાવી શકીએ. તો મિત્રો આપણે પ્રમાણિત દ્રાવણની ડેફિનેશન આપણે આગળ જોઈ ગયા છે કે ચોક્કસ કદનું અને ચોક્કસ મોલારિટીનું જે દ્રાવણ બને એને પ્રમાણિત દ્રાવણ કહેવાય. એટલા માટે મિત્રો
આપણે પ્રમાણિત દ્રાવણ બનાવવા માટે હંમેશા મેઝરિંગ ગ્લાસનો ઉપયોગ થાય છે। મિત્રો જો આપણે દ્રાવણનું કદ 100 ml નું આપ્યું હોય તો આપણી પાસે મેઝરિંગ ગ્લાસ 100 ml નો હોવો જોઈએ। મિત્રો દ્રાવણનું કદ 150 ml આપ્યું હોય તો આપણી પાસે મેઝરિંગ ગ્લાસ 150 ml નો હોવો જોઈએ। દ્રાવણનું કદ 250 ml આપ્યું હોય તો આપણી પાસે મેઝરિંગ ગ્લાસ 250 ml હોવો જોઈએ। ચાલો મિત્રો હવે આપણે આજનો પ્રેક્ટિકલ સ્ટાર્ટ કરીએ। સૌપ્રથમ મિત્રો આપણે વજન કાંટાને ઓન કરીએ। ઓન કર્યા બાદ મિત્રો સ્વસ્થ સાફ અને સૂકો કરેલો વસ્ત્રાસને આપણે વજન કાંટામાંથી મૂકવાનો છે। વજન કાંટામાંથી મૂક્યા પછી આપણે વચ્ચે ટેલ નામનું બટન આવશે। ટેલ નામનું બટન દબાવશો એટલે વસ્ત્રાસનું વજન શું થઈ જશે? બાદ થઈ જશે। મિત્રો ટેલ નામનું બટન દબાવશો એટલે વજન આપણું શું થઈ જશે? બાદ થઈ જશે। તો ચાલો મિત્રો આપણે હવે આ જે પદાર્થ છે સોડિયમ કાર્બોનેટનો ઘન પદાર્થ છે એનો આપણે 1.6 ગ્રામ આપણે વજન કરવાનું છે। મિત્રો અહીં આપણે 1.6 ગ્રામ સોડિયમ કાર્બોનેટનો આપણે વજન કરી લીધો છે। એ વજનને આપણે મેઝરિંગ ગ્લાસમાં ઉમેરવાનો છે। તો સૌપ્રથમ મેઝરિંગ ગ્લાસમાંથી આપણે ફનેલ મૂકશું। ત્યારબાદ વસ્ત્રાસમાંનો એક પણ વસ્ત્રાસમાં જે પદાર્થ છે એનો એક પણ કણ ઉડવો ન જોઈએ અથવા તો ઢોળાવવો ન જોઈએ। તેવી રીતે આપણે એને ફનેલમાં ઉમેરી દેવાનું છે। ફનેલમાં ઉમેર્યા બાદ વસ્ત્રાસને આપણે ડિસ્ટિલ વોટર વડે સાફ કરી નાખવાનો છે જેથી એક પણ કણ એની ઉપર રહ્યો રહે નહીં। મિત્રો આપ જોઈ શકો છો કે સોડિયમ કાર્બોનેટનો એક પણ કણ વસ્ત્રાસમાંથી છે નહીં। ત્યારબાદ મિત્રો હવે આપણે ફનેલને સાફ કરી નાખવાની છે। મિત્રો ફનેલ સાફ થઈ ગયા બાદ મિત્રો આપણે જે કુલ કદ આપ્યું હોય છે કુલ કદના ચોથા ભાગનું એટલે કે 1/4 ભાગનું કદ આપણે પહેલા લેવાનું છે। ત્યારબાદ પદાર્થને સંપૂર્ણપણે ઓગાળી દેવાનું છે। મિત્રો અહીં આપણે એવું શા માટે કહે છે 1/4 ભાગનું કદ લઈને દ્રાવણને ઓગાળો? તો મિત્રો અહીં આપણે સંપૂર્ણપણે દ્રાવણ લઈને પદાર્થ ઓગાળશું તો આપણે પદાર્થ ઓગાળવો મુશ્કેલ પડશે। એના માટે 1/4 ભાગ જેટલું દ્રાવણનું કદ લઈએ તો પદાર્થ સરળતાથી આપણે ઓગાળી શકાય છે। એટલા માટે 1/4 ભાગ જેટલું આપણે દ્રાવણ લીધું છે તેને આપણે વસ્ત્રાસને અંગૂઠા વડે હવાસુસ્ત પેક કરીને રોટેશન કરીને પદાર્થને સંપૂર્ણપણે ઓગાળશું। મિત્રો આપ જોઈ શકો છો અત્યારે પદાર્થ સંપૂર્ણપણે ઓગળી ગયો છે। તો હવે મિત્રો આપણે ટીપે ટીપે એમાં ડિસ્ટિલ વોટર ઉમેરીને અધગોળાકાર ભાગની નીચેની સપાટી આપણે અંક બરાબર સેટ કરવાની છે। જેમ કે મિત્રો તમને બતાવું મિત્રો આ તો આપણો 100 ml એટલે 100 ml નો અંક છે। આપણે આ 100 ml નો મેઝરિંગ ગ્લાસ છે તો અહીં 100 ml નો અંક છે। તો મિત્રો આ અંક બરાબર આપણે અધગોળાકાર ભાગની નીચેની સપાટી આપણે અંક બરાબર આ રીતે સેટ કરવાની છે। તો મિત્રો જ્યારે તમે મેઝરિંગ ગ્લાસમાં અધગોળાકાર ભાગની નીચેની સપાટી અંક બરાબર સેટ કરો છો ત્યારે મેઝરિંગ ગ્લાસ તમારે આ રીતે હાથમાં રાખવાનો નથી, કારણ કે તો આપણે અંક બરાબર ચોક્કસ રીતે સેટ કરી શકશું નહીં। કોઈ પણ સમતલ જગ્યા પર આપણે મેઝરિંગ ગ્લાસને મૂકવાનો છે, ત્યારબાદ ફનેલ ઉપર મૂકીને ટીપે ટીપે ડિસ્ટિલ વોટર ઉમેરીને અધગોળાકાર ભાગની નીચેની સપાટી આપણે 0 એ સેટ કરવાની છે। મિત્રો ખાસ અહીંયા ધ્યાન રાખવાનું છે, એક ટીપું ઘટશે તો આપણે અંદર ઉમેરી શકાશે, પરંતુ એક પણ ટીપું જો વધી જશે તો દ્રાવણને આપણે બહાર લઈ શકાશે નહીં, કારણ કે તો તે પદાર્થમાં તે દ્રાવણમાં એ પદાર્થ ઓગળી ગયેલો એટલે આપણે દ્રાવણની મોલારિટી આપણે 0.1 મોલરની બનાવવાની છે, તે બનશે નહીં। એક પણ ટીપું વધવું જોઈએ નહીં, એક પણ ટીપું ઘટશે તો આપણે ઉમેરી શકાશે।
મિત્રો હવે આપણે અર્ધગોળાકાર ભાગની નીચેની સપાટી આપણે 0 એ સેટ કરી દીધી છે. ત્યારબાદ મિત્રો ફરીવાર મેઝરિંગ ગ્લાસને અંગૂઠા વડે અસ્વસ્થ પેક કરીને 1-2-3 વાર રોટેશન કરી નાખવાનું એટલે જે દ્રાવણ છે તે સંયુક્ત દ્રાવણ બની જાય. જો મિત્રો જે આ દ્રાવણ બન્યું છે મેઝરિંગ ગ્લાસમાં એ સોડિયમ કાર્બોનેટ 100 ml 0.1 મોલર નું પ્રમાણિત દ્રાવણ બન્યું છે. આવી જ રીતે મિત્રો કોઈ પણ પદાર્થનું આપણે પ્રમાણિત દ્રાવણ બનાવી શકીએ. પરંતુ મિત્રો અહીં ખાસ એક વસ્તુ એ યાદ રાખવાની છે, જો આપણે કદ 100 ml નું આપ્યું હોય તો આપણી પાસે મેઝરિંગ ગ્લાસ 100 ml નો હોવો જોઈએ. 150 ml કદ આપ્યું તો મેઝરિંગ ગ્લાસ 150 ml નો હોવો જોઈએ. 250 ml નું કદ આપ્યું તો મેઝરિંગ ગ્લાસ 250 ml નો હોવો જોઈએ. મિત્રો આવી જ રીતે આપણે કોઈ પણ પદાર્થનું પ્રમાણિત દ્રાવણ આપણે બનાવી શકીએ.